ભાજપના સંસદીય બોર્ડમાં રામનાથ કોવિંદના નામ પર સહમતિ મળી હતી. રામનાથ કોવિંદ હાલમાં બિહારના રાજ્યપાલ છે. કોવિંદ દિલ્હી હાઈકોર્ટના વકીલ રહી ચૂક્યા છે. તેઓ યુપીથી બે વખત રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. અમિત શાહે જણાવ્યું હતું કે કોવિંદ ગરીબો અને દલિતો માટે કાર્યરત રહ્યા છે અને રામનાથ કોવિંદ ઓલ ઇન્ડિયા કોળી સમાજના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. સાથે જ રામનાથ કોવિંદના જીવન સફર પર એક નજર કરીએ તો રામનાથ કોવિંદ કાનપુરના રહેવાસી છે અને 1 ઓક્ટોબર 1945 રોજ ઉત્તરપ્રદેશના કાનપુરમાં તેમનો જન્મ થયો હતો. તેમણે બીકોમ LLBનો અભ્યાસ કરેલો છે અને તેઓ ભાજપ દલિત મોરચાના અધ્યક્ષ રહી ચૂક્યા છે. સાથે જ ઉત્તરપ્રદેશમાંથી 2 વખત રાજ્યસભામાં સાંસદ રહી ચૂક્યા છે. રામનાથ કોવિંદ વ્યવસાય વકીલ એવા કોવિંદ ઓલ ઇન્ડિયા કોળી સમાજના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. 1994માં ઉત્તરપ્રદેશમાં પહેલીવાર રાજ્યસભાના સાંસદ તરીકે તેઓ પસંદગી પામ્યા હતા અને 2006 સુધી તેઓ સાંસદ રહ્યા હતા. રામનાથ કોવિંદ કેટલીય સંસદીય કમિટીઓના અધ્યક્ષ રહી ચૂક્યા છે.